હેલો મિત્રો, નોલેજ મિત્ર ચેનલમાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે। મિત્રો, હાલમાં આપણી ચેનલ નોલેજ મિત્ર પર ચાલી રહ્યો છે પ્રાચીન ભારતનો ઇતિહાસ, જેમાં આપણે હરિયક વંશ વિશે વાત કરી રહ્યા છીએ અને હરિયક વંશના વિડીયો હમણાં ચાલી રહ્યા છે મિત્રો। તો મિત્રો, હરિયક વંશના વિડીયોમાં આપણે અગાઉ પાર્ટ 1 બનાવી ચૂક્યા છે હરિયક વંશનો। તો મિત્રો, એ વિડીયોમાં આપણે વાત કરી હતી કે હરિયક વંશમાં આપણે 3 પાર્ટમાં વિડીયો જોઈશું। તો આજે આપણે હરિયક વંશ ભાગ 2 લઈને આવ્યા છીએ તમારી સમક્ષ। તો મિત્રો, હરિયક વંશ ભાગ 2 માં આપણે આજે વાત કરવાના છીએ બિંબિસાર વિશે। મિત્રો, બિંબિસાર જે છે એ હરિયક વંશનો સ્થાપક હતો, હરિયક વંશનો પહેલો રાજા હતો, જેના વિશે આજે આપણે વાત કરવાના છીએ આજના વિડીયોમાં। તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી નિહાળજો અને જો ચેનલ પર નવા હોવ મિત્રો તો આપણી ચેનલ નોલેજ મિત્ર જે છે એને સબસ્ક્રાઈબ કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કર્યા બાદ આ બાજુમાં આપેલું બેલ આઇકોન પણ પ્રેસ કરી દેજો કે જેથી અમારા આવનારા દરેક વિડીયો અંગેની માહિતી અને નોટિફિકેશન તમને મળતી રહે। અને મિત્રો, અમારા અગાઉ અપલોડ થયેલા વિડીયો જોવા માટે તમારે સ્ક્રીન પર એક ખૂણામાં આઈ બટન દેખાશે, એ આઈ બટન ઉપર ક્લિક કરશો તો તમને અમારા અગાઉ અપલોડ થયેલા વિડીયોઝ મળી જશે। તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો અને જોઈએ હરિયક વંશના પ્રથમ રાજા બિંબિસાર વિશે। તો મિત્રો, બિંબિસાર વિશે વાત કરીએ તો હરિયક વંશનો સ્થાપક હતો બિંબિસાર રાજા, જે આપણે અગાઉ વાત કરી હતી। આ ઉપરાંત વાત કરીએ તો મિત્રો, બિંબિસારે રાજગૃહી નગરની સ્થાપના કરી હતી। રાજગૃહી નગર યાદ રાખજો, રાજગૃહી નગરની સ્થાપના કરી હતી બિંબિસારે, અને એ નગરને પોતાનું પાટનગર બનાવ્યું હતું। બિંબિસારે રાજગૃહી નગરની સ્થાપના કરીને પોતાનું પાટનગર બનાવ્યું હતું। ત્યારબાદ વાત કરીએ તો બિંબિસારે અલગ અલગ રાજ્યો સાથે વૈવાહિક સંબંધો સ્થાપીને પોતાનો રાજ્ય વિસ્તાર કર્યો હતો। મિત્રો, તમને વિચાર આવશે કે આ વૈવાહિક સંબંધો સ્થાપીને રાજ્ય વિસ્તાર એ કેવી રીતે? તો મિત્રો, જણાવી દઈએ કે કોઈ એવું રાજ્ય હોય કે જ્યાં વારસદાર તરીકે રાજાને માત્ર પુત્રી હોય સંતાનમાં, અથવા તો એક પુત્ર અને એક પુત્રી હોય, તો એવા રાજ્યની જે સ્ત્રીઓ હતી તેની સાથે બિંબિસાર લગ્ન કરતો હતો, લગ્ન સંબંધો સ્થાપતો હતો અને એનો વારસદાર બનીને એ રાજ્ય વિસ્તાર કરતો હતો, જે આપણે આગળ જોઈશું। આ ઉપરાંત વાત કરીએ તો મહાબગ નામનો એક ગ્રંથ છે, એ ગ્રંથ અનુસાર બિંબિસારની 500 રાણીઓ હતી। હવે મિત્રો, આ સાચું છે કે ખોટું એ તો કંઈ ખ્યાલ નથી મિત્રો વધારે, પણ ગ્રંથમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે। આ ઉપરાંત વાત કરીએ તો બિંબિસારે લિચ્છવી ગણ રાજ્યના શાસક ચેતકની પુત્રી ચેલના, જોઈ લો મિત્રો, હવે આવે છે જે આપણે આગળ વાત કરી હતી તે વૈવાહિક સંબંધવાળું ટોપિક। તો મિત્રો, લિચ્છવી ગણ રાજ્યના શાસક કોણ હતો? ચેતકની પુત્રી ચેલના। ત્યારબાદ કૌશલ નરેશ પ્રસેનજીતની બેન મહાકૌશલા તેમજ ભદ્ર દેશની રાજકુમારી ક્ષેમા સાથે બિંબિસારે વિવાહ કર્યા હતા। તો મિત્રો, આ તો મુખ્ય વિવાહ બતાવવામાં આવેલા છે। આ ઉપરાંત બિંબિસારે ઘણા બધા વિવાહ કર્યા હતા, ઘણા બધા લગ્ન કર્યા હતા। આગળ વાત કરીએ તો બિંબિસારના અવંતીના રાજા ચંદ્રપ્રદ્યોત, સિંધના શાસક રુદ્રાયન તથા ગાંધારના રાજા મુકુરગતિ સાથે મિત્રતાપૂર્ણ સંબંધો હતા। એટલે કે આ રાજા જે હતા ચંદ્રપ્રદ્યોત, સિંધના શાસક રુદ્રાયન, ગાંધારના શાસક મુકુરગતિ જે હતા, તેમની સાથે બિંબિસારના ખૂબ જ મિત્રતાપૂર્ણ સંબંધ હતા। હવે મિત્રો, અવંતીના રાજાની જે મિત્રતા હતી તેનો એક સંદર્ભ મળે છે, તેનો ઉલ્લેખ મળે છે ગ્રંથમાં। તે અનુસાર જોવા જઈએ તો અવંતીના રાજા જે હતા ચંદ્રપ્રદ્યોત, તે એક વખત બીમાર થયા હતા। તો એ બીમાર થયા તે સમયે બિંબિસારે શું કર્યું? પોતાના રાજવૈદ્ય જે હતા, જેમનું નામ જીવક હતું, તો મિત્રો આ રાજવૈદ્ય જીવકને ચંદ્રપ્રદ્યોતની સારવાર માટે મોકલ્યા હતા, અને આ જ કારણસર અવંતીના રાજા ચંદ્રપ્રદ્યોત સાથે સારા સંબંધો બિંબિસારના હતા। આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો બિંબિસારે અંગ દેશ અને ચંપા રાજ્ય જીતીને પોતાના સામ્રાજ્યમાં ભેળવી દીધું હતું અને પોતાનો પુત્ર અજાતશત્રુને ત્યાંનો સૂબો બનાવ્યો હતો। મિત્રો, એ વાત કરીએ તો અજાતશત્રુ જે હતો એ રાજા બિંબિસાર અને તેની પત્ની મહાકૌશલા, આપણે આગળ વાત કરી હતી કૌશલ નરેશ પ્રસેનજીતની બેન,
તો મિત્રો આ પ્રસેનજીતની બેન મહાકૌશલા હતી તે અને બિંદુસારનો સોરી મિત્રો બિંદુસાર નહીં આવે, બિંબિસાર આવશે. બિંબિસારનો પુત્ર અજાતશત્રુ. ઓકે મિત્રો, યાદ રાખજો, ઘણી વખત ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે અજાતશત્રુ કોનો પુત્ર હતો. તમને નોર્મલી પિતાનું નામ તો યાદ જ હોય કે બિંબિસારનો પુત્ર હતો, પણ જ્યારે ઘણી વખત માતાનું નામ પૂછાય તો તે સમયે ઘણા બધા મિત્રો ગોથા ખાય છે. તો મિત્રો હવે જ જોઈએ તો કોમ્પિટિશન ટફ થઈ ગયું છે, એટલે સીધું સવાલ એકદમ સહેલા સવાલ તો પૂછે જ નહીં. હવે એક્ઝામમાં ખૂબ જ ટફ ક્વેશ્ચન પૂછાશે, તો બને તેટલી ડીપમાં માહિતી મેળવવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો અહીંયા ખાસ ધ્યાન રાખજો, અહીંયા જેમ મારી ભૂલ થઈ બિંબિસારની જગ્યાએ બિંદુસાર બોલાઈ ગયું, તેવી જ ભૂલ ઘણા આપણા વિદ્યાર્થીઓ, ઘણા મિત્રો આપણા કરે છે કે બિંબિસાર અને બિંદુસારમાં કન્ફ્યુઝ થઈ જાય છે. તો ખાસ યાદ રાખજો, ગોખી લેજો, ના યાદ રહેતો ગોખી લેજો કે બિંબિસાર એ હરિયક વંશનો રાજા છે, જ્યારે બિંદુસાર એ મૌર્ય વંશનો રાજા છે. યાદ રાખજો, બિંદુસાર મૌર્ય વંશ અને બિંબિસાર હરિયક વંશ. ઓકે, ત્યારબાદ આગળ વાત કરીએ તો વિનય પીટક અનુસાર બુદ્ધના સંપર્કમાં આવ્યા બાદ બિંબિસારે બૌદ્ધ ધર્મ અપનાવ્યો હતો. આમ છતાં મિત્રો વિનય પીટક અનુસાર વિનય પીટક એક બૌદ્ધ ગ્રંથ છે, જે બૌદ્ધ ધર્મના પવિત્ર ગ્રંથો છે. ત્રિપિટકનો એક ભાગ છે વિનય પીટક. તો મિત્રો આપણે આગળ આ ત્રિપિટક વિશે વાત કરીશું બૌદ્ધ ધર્મના વિડીયોમાં. બેઝિક નોલેજ માહિતી આપી દો કે 3 પીટકો હતા, એમાંનું એક હતું વિનય પીટક. અને બીજા 2 પીટકની વાત કરીએ તો વિનય પીટક ઉપરાંત અભિધમ પીટક અને સુત્ત પીટક, આ 2 પીટકો હતા. તો આ 3 પીટકો ભેગા થઈને ત્રિપિટક બનતું હતું, જે બૌદ્ધ ધર્મના પવિત્ર ગ્રંથો હતા. તો મિત્રો વાત કરીએ તો ભગવાન બુદ્ધના સંપર્કમાં આવ્યા બાદ બિંબિસારે બૌદ્ધ ધર્મ અપનાવ્યો હતો. અને મિત્રો એક વસ્તુ નોટ કરજો કે બૌદ્ધ ધર્મ અપનાવ્યા છતાં બિંબિસાર જે હતો તે જૈન અને બ્રાહ્મણ ધર્મનો ખૂબ જ આદર કરતો હતો, તેના પ્રત્યે સહિષ્ણુ હતો. એટલે કે સહિષ્ણુ રાજા હતો અન્ય ધર્મ પ્રત્યે. હવે મિત્રો આપણે આગળ એક ઉલ્લેખ થયો હતો જીવકનો. ઓકે, એ જીવકનો ઉલ્લેખ થયો હતો બિંબિસારના રાજવૈદ. હવે મિત્રો વાત કરીએ તો બિંબિસારના રાજવૈદ જે જીવક હતા, એ જીવક બિંબિસારના જ પુત્ર હતો. ઓકે, તો મિત્રો બિંબિસારનો જ પુત્ર હતો એવો ઘણી જગ્યાએથી ઉલ્લેખ જોવા મળે છે. હવે એ પાછળની વાત કહીએ તો એ પાછળની શું સ્ટોરી છે તે અહીંયા આપણે જણાવીએ. તો મિત્રો વૈશાલી રાજ્ય હતું, તેની એક નર્તકી હતી. એ નર્તકીનું નામ હતું આમ્રપાલી. અને આમ્રપાલી જે હતી એ મહાત્મા બુદ્ધની એક પરમ ઉપાસક હતી. હવે એ આમ્રપાલી જે હતી એ સૌંદર્યવાન હતી, જેની પર રાજા બિંબિસાર મોહિત થઈ ગયા. અને એ બંનેનો જે પુત્ર હતો તેનું નામ હતું જીવક. ઓકે, એ જીવક જે પુત્ર પ્રાપ્ત થયો એ જીવકને બિંબિસારે પોતાનાથી દૂર જ રાખેલો હતો અને તેને ભણાવી ગણાવીને મોટો કર્યો હતો દૂર રાખીને. એ જીવકને ક્યાં ભણવા મોકલ્યો તો કે તક્ષશિલા વિદ્યાલયમાં ભણવા મોકલ્યા. અને ત્યાંથી એ જીવક પ્રખ્યાત ચિકિત્સાલય એટલે કે વૈદ્ય બનીને પરત આવે છે. અને ત્યારબાદ બિંબિસાર રાજા હોય છે તે પોતાના રાજવૈદ્ય તરીકે નિમણૂક કરે છે જીવકની. ઓકે, આગળ વાત કરીએ તો જૈન ગ્રંથોમાં બિંબિસારનો ઉલ્લેખ શ્રેણિક નામથી કરવામાં આવે છે. યાદ રાખજો મિત્રો, જૈન ગ્રંથો છે, ઘણી વખત બૌદ્ધ ગ્રંથો આવી જાય છે, પણ ખરેખર છે જૈન ગ્રંથોમાં ઉલ્લેખ છે શ્રેણિકનો. ક્વેશ્ચન પૂછાઈ શકે કે ભાઈ કયા ધર્મના ગ્રંથોમાં બિંબિસારનો ઉલ્લેખ શ્રેણિક તરીકે કરવામાં આવેલો છે. ઓપ્શન આપેલા છે જૈન, બૌદ્ધ ને એવા અંદર ઓપ્શન આપેલા હોય તો ઘણા લોકો બૌદ્ધ જૈનમાં કન્ફ્યુઝ થઈ જાય છે, પણ ધ્યાન રાખવું પડશે કે જૈન ગ્રંથોમાં બિંબિસારનો ઉલ્લેખ શ્રેણિક નામથી કરવામાં આવેલો છે. આગળ વાત કરીએ તો બિંબિસારે તેના સૌથી મોટા પુત્ર ગદશકને પોતાનો ઉત્તરાધિકારી જાહેર કર્યો હતો. આગળ વાત કરીએ તો ભારતીય ઇતિહાસમાં બિંબિસાર એ એવો પ્રથમ શાસક હતો જેણે સ્થાયી સેના રાખી હતી. તો મિત્રો જે હરિયક વંશ હતો તેની પહેલાંનો જે સમયગાળો હતો તે સમયગાળો શાનો હતો તો કે મહાજનપદ કાળ હતો.
ઓકે, એની પહેલાં હતું વૈદિક યુગ, એની પહેલાં સિંધુ ખીણ સંસ્કૃતિ હતી. તો આ સમયગાળામાં શું થતું મિત્રો, તો કે એક સ્થાયી સેના હતી જ નહીં, કોઈ પણ રાજ્ય પાસે સ્થાયી સેના ન હતી. આ લોકો શું કરતા, તો કે કામ ચલાઉ સેના રાખતા. એટલે કે ફોર એક્ઝામ્પલ, હાલમાં હું અત્યારે સુથારી કામ કરી રહ્યો છું. હવે જ્યારે યુદ્ધનો સમય આવશે તો હું મારું સુથારી કામ છોડીને યુદ્ધ લડવા જઈશ, યુદ્ધ લડીને આવીશ ને યુદ્ધ પૂરું થઈ જશે, ફરી પાછો હું મારા સુથારી કામમાં જોડાઈ જઈશ. ઓકે, તો એવી રીતે ચાલતું હતું. એટલે કે લોકોનું જે મુખ્ય કાર્ય હતું તે અલગ હતું અને યુદ્ધમાં કામ ચલાઉ રીતે સેનામાં જોડાતા હતા. એટલે કામ ચલાઉ સેના ઊભી થતી હતી. જ્યારે જે બિંબિસારે શું કર્યું, તો કે યુદ્ધ માટે એને પોતાની સ્થાયી સેના રાખી, સેનાને અલગ પ્રકારની ટ્રેનિંગ આપી, સ્પેશિયલી યોદ્ધાની ટ્રેનિંગ આપી, જેમ આજના સમયમાં આપવામાં આવે છે તેવી રીતે. આમ સ્થાયી સેના રાખનારો પ્રથમ શાસક કોણ હતો, બિંબિસાર. ઓકે, બિંબિસારે રાજવૈદ્ય જીવકને મહાત્મા બુદ્ધની સેવામાં નિયુક્ત કર્યા હતા. જોયું આપણે જીવકનો ઉલ્લેખ થયો હતો, જીવક વિશે આપણે વાત કરી હતી. આગળ વાત કરીએ તો બિંબિસારે બૌદ્ધ ભિક્ષુઓને નિઃશુલ્ક જળયાત્રાની અનુમતિ આપી. જળયાત્રા પર જે કર લેવામાં આવતો હતો તે કર રદ કર્યો બિંબિસારે. બિંબિસારે બૌદ્ધ ધર્મથી પ્રભાવિત થઈને વેલું વન દાનમાં આપ્યું હતું. અને મિત્રો, આ વેલું વન જે દાનમાં આપ્યું હતું તેનો ઉલ્લેખ ક્યાંથી મળે છે, વિનય પિટકમાંથી. અહીંયા મિત્રો ખાસ ધ્યાન રાખજો કે ભાઈ કોઈ પણ કાર્ય થયું હોય તેનો ઉલ્લેખ ક્યાંથી મળે છે તે જોવું પડશે. કારણ કે ક્વેશ્ચન એવો પૂછાશે કે ભાઈ બિંબિસારે બૌદ્ધ ધર્મના અનુયાયીઓને વેલું વન દાનમાં આપ્યું હતું, તેનો ઉલ્લેખ કયા ગ્રંથમાં જોવા મળે છે. ઓકે, કોમ્પિટિશન લેવલ બહુ ટફ થઈ ગયું છે. આગળ પણ કીધું, ફરી કહું છું, ધ્યાન રાખજો, દરેક એક શબ્દ નોટ કરી લેજો. અને બને ત્યાં સુધી કોઈ આવો વિડીયો જોતી વખતે એક નોટ બનાવશો તો ખૂબ જ સારું રહેશે. હું સજેસ્ટ કરીશ કે એક સાથે રફ બુક લઈને બેસો, રફ નોટ લઈને બેસો કે જેમાં નોટ ડાઉન કરતા જાઓ આ બધું. ઓકે, આગળ વાત કરીએ તો કુશળ પ્રશાસનની આવશ્યકતા પર બિંબિસારે ખાસ ભાર મૂક્યો હતો. અને મિત્રો, બૌદ્ધ સાહિત્યમાંથી બિંબિસારના કેટલાક પ્રશાસનિક અધિકારીઓના નામ પણ જાણવા મળે છે. ઓકે, એટલે કે કુશળ પ્રશાસનની આવશ્યકતા પર બિંબિસારે ખાસ ભાર મૂક્યો હતો અને કે સારું પ્રશાસન તંત્રનું આયોજન બિંબિસારે કરેલું હતું. અહીંયા મિત્રો એ અધિકારીઓના નામ પણ જોઈએ તો સૌથી પહેલાં વાત કરીએ તો સંબંધક મહામાત્ર, એટલે કે સર્વ મહામાત્ર કે જે સામાન્ય પ્રશાસનમાં પ્રમુખ અધિકારી હતો. ઓકે, સામાન્ય પ્રશાસન એટલે કે જે નોર્મલ જે સંચાલનનું કાર્ય જે હોય તેનું પ્રશાસન. જેમ આજના સમયમાં આઈએએસ અધિકારી હોય છે, કલેક્ટર હોય છે, તે પ્રમાણેનું એક પદ હતું આ. ત્યારબાદ બીજું છે બોહારિક મહામાત્ર, એટલે કે વ્યવહારિક મહામાત્ર, જે મુખ્ય મુખ્ય ન્યાયિક અધિકારી અથવા તો ન્યાયાધીશ તરીકેનું કાર્ય કરતા હતા અધિકારી. જેમ આજના સમયમાં હાઈકોર્ટમાં, સુપ્રીમ કોર્ટમાં જજ કાર્ય કરે છે તે પ્રમાણેના કંઈક અધિકારી હતા. આ ઉપરાંત એક જે અધિકારી હતા તે હતા સેનાનાયક મહામાત્ર, એટલે કે સેનાના મુખ્ય અધિકારી, જેમ આજના સમયમાં સેના પ્રમુખ હોય છે એવી રીતે. એટલે કે લગભગ આધુનિક જે વ્યવસ્થા છે શાસનની તે પ્રમાણેની કંઈક વ્યવસ્થા અહીંયા બિંબિસારના શાસનમાં પણ જોવા મળે છે. આગળ વાત કરીએ તો મહાબગ ગ્રંથ અનુસાર બિંબિસારની રાજસભામાં 80,000 ગ્રામોના પ્રતિનિધિઓ ભાગ લેતા હતા. ઓકે, આગળ વાત કરીએ તો મિત્રો દીઘ નિકાય અનુસાર બિંબિસારે ચંપાના પ્રસિદ્ધ બ્રાહ્મણ સોનદંડને ત્યાંની પૂરી કર આવક હતી તે ગામની, એટલે કે કયા ગામની, તો કે ચંપાની જે કર આવક હતી તે કર આવક પૂરેપૂરી દાનમાં આપી હતી પ્રસિદ્ધ બ્રાહ્મણ સોનદંડને. ઓકે, યાદ રાખજો. આ ઉપરાંત વાત કરીએ તો જૈન અને બૌદ્ધ ગ્રંથો અનુસાર મહાત્મા બુદ્ધના વિરોધી દેવવ્રતના કહેવાથી અજાતશત્રુએ બિંબિસારની હત્યા કરી. એટલે કે મિત્રો બિંબિસારની હત્યા તેના જ પુત્ર અજાતશત્રુ દ્વારા કરવામાં આવી હતી. કોના કહેવાથી, તો કે
બુદ્ધના વિરોધી દેવવ્રતના કહેવાથી. અને આનો ઉલ્લેખ ક્યાં મળે છે? જૈન અને બૌદ્ધ ગ્રંથોમાં. યાદ રાખજો મિત્રો. અને કહેવાય પણ છે કે અજાતશત્રુએ બિંબિસારને કારાવાસમાં કેદ કર્યા હતા અને ત્યાં જ તેની હત્યા કરવામાં આવી હતી. ઓકે મિત્રો. તો મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરી હરિયક વંશ વિશે. હરિયક વંશના ભાગ 2માં આજના વિડીયોમાં આપણે વાત કરી હતી બિંબિસાર રાજા વિશે. ઓકે મિત્રો, હરિયક વંશના સ્થાપક બિંબિસાર રાજા વિશે આપણે વાત કરી. જો વિડીયોની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. વિડીયોની લિંક તમારા મિત્રો વચ્ચે શેર જરૂરથી કરો કે જેથી અમારા વિડીયોની માહિતી તમારા મિત્રો વચ્ચે પણ ફેલાય. ઓકે. અને મિત્રો, જો તમે ચેનલ પર નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. આ અમારી ખાસ વિનંતી છે. અને મિત્રો, સબસ્ક્રાઈબ કર્યા બાદ ચેનલના બાજુમાં આપવામાં આવેલું બેલ આઇકોન પણ પ્રેસ કરી દો કે જેથી અમારા આવનારા દરેક નવા વિડીયો અંગેની માહિતી અને નોટિફિકેશન તમને મળતી રહે. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં હરિયક વંશના પાર્ટ 3 સાથે, ભાગ 3 સાથે બાકીના રાજાઓ વિશે આગળના ભાગમાં ચર્ચા કરીશું. જય હિન્દ મિત્રો.